पेज नंबर 460। श्री राम। भेटत भरे तु ताही अति प्रीति, लोग सिहाही प्रेम के रीति। धन्य धन्य धुनि मंगल मूला, सुरसराही तेहि बरिसही फूला। ભરતજી ગુને અત્યંત પ્રેમથી ગળે લગાડી રહ્યા છે। બંનેની પરસ્પર પ્રેમ સાથે ભેટવાની ઢબ નિહાળીને લોકો પ્રશંસા કરી રહ્યા છે। મંગળના મૂળ ધન્ય ધન્યનો ધ્વનિ કરીને દેવો પણ તેમની પ્રશંસા કરતા ફૂલ વરસાવી રહ્યા છે। લોક બેદ સબ ભ્રાતિ નીચા, જાસુ ચાહ છુઈ લેય સિંચા। तेहि भरी अंक राम लघु भ्राता, मिलत पुलक परिपूरित गाता। જે લોક અને વેદ બંનેમાં બધી રીતે નીચ મનાય છે, જેની છાયાનો સ્પર્શ થઈ જવાથી પણ સ્નાન કરવું પડે છે, એ જ નિષાદને બાથમાં ભરીને શ્રી રામચંદ્રજીના નાના ભાઈ ભરતજી શરીરે પુલકાવલીથી પરિપૂર્ણ થઈને ભેટી રહ્યા છે। राम राम कही जे जमुहाही, तिन्हि न पाप पुंज समुहाही। यह तो राम लाई उरलीन्हा, कुल समेत जगु पावन कीन्हा। જે લોકો રામ રામ કહીને બગાસું ખાય છે, તેમની સામે પાપોના સમૂહ આવતા નથી। વળી આ ગુણને તો સ્વયં શ્રી રામચંદ્રજીએ હૃદયે ચાંપી દીધો હતો અને કુળ સહિત અને જગત પાવન બનાવી દીધો। કરે મીનાશ જલુ સુર સરી પરઈ, તેહી કો કહું શીસ નહીં ધરઈ। ઉલટા નામ જપત જગુ જાના, બાલ્મીકી ભયે બ્રહ્મ સમાના। કર્મનાશા નદીનું જળ ગંગાજીમાં મળી જાય છે, તો પછી કહો તેને કોણ શિરે ધારણ નથી કરતો? જગત જાણે છે કે ઊંધું નામ જપતા જપતા વાલ્મીકીજી બ્રહ્મના સમાન થઈ ગયા। સ્વપચ સબર ખસ જમન જડ, પાવર કોલ કિરાત। રામુ કહત પાવન પરમ, હોત ભુવન વિખ્યાત। મૂર્ખ અને પામર હોવા છતાંય ચાંડાલ, શબર, ખસ, યવન, કોલ અને કિરાત પણ રામ નામ કહેતા જ પરમ પવિત્ર અને ત્રિભુવનમાં વિખ્યાત થઈ જાય છે। નહીં અચીરીજુ જુગ જુગ ચલી આઈ, કઈ નદીની રઘુબીર બડાઈ। राम नाम महिमा सुर कहही, सुनि सुनि अवध लोग सुख लहही। એમાં કોઈ આશ્ચર્ય નથી। યુગ યુગાંતરથી આ રીતે ચાલતી આવી છે। શ્રી રઘુનાથજીએ કોને મોટાઈ નથી આપી। આ પ્રમાણે દેવો રામ નામનો મહિમા કહી રહ્યા છે અને એને સાંભળીને અયોધ્યાના લોકો સુખ પામી રહ્યા છે।